એક નદીના કિનારે જાંબુનું મોટું ઝાડ હતું. તેના પર એક વાંદરો રહેતો હતો. તે રોજ મીઠા જાંબુ ખાતો. નદીમાં એક મગર રહેતો હતો. બંને પાકા દોસ્ત બની ગયા. વાંદરો મગરને રોજ જાંબુ ખવડાવતો. એક દિવસ મગરની પત્નીએ જાંબુ ખાધા અને કહ્યું, "આ વાંદરાનું કાળજું કેટલું મીઠું હશે. મારે તેનું કાળજું ખાવું છે." મગરના છૂટકે વાંદરાને લેવા ગયો. નદીની વચ્ચે જઈને મગરે સાચું કહી દીધું કે મારી પત્નીને તારું કાળજું ખાવું છે. વાંદરાએ ચતુરાઈ વાપરીને કહ્યું, "અરે મિત્ર, હું તો મારું કાળજું ઝાડ પર ભૂલી ગયો છું." મૂર્ખ મગર તેને પાછો કિનારે લાવ્યો. વાંદરો કૂદીને ઝાડ પર ચઢી ગયો અને બોલ્યો, "મૂર્ખ, કાળજું કદી શરીરથી અલગ હોય. જા, આજથી આપણી દોસ્તી પૂરી."